હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે વિન્ટર સ્પેશિયલ અને ફટાફટ 5 મિનિટમાં બની જતી ખજૂર રોલની રેસિપી લઈને આવી છું। એના માટે આપણે માત્ર ને માત્ર ખજૂરની જરૂર પડશે। અહીંયા મેં 250 ગ્રામ પોચો ખજૂર લીધો છે। એના બિયાનો ભાગ કાઢી ક્લીન કરી અને એને ઝીણા ટુકડામાં સમારી લેવાનો છે। હવે અહીંયા મેં એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે। એની અંદર 1.5 થી 2 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ। ઘી થોડું ગરમ થવા દેવાનું છે અને અહીંયા ફ્રેન્ડ્સ તમે કોઈ પણ કઢાઈ કે વાસણ લ્યો એ જાડા તળિયાવાળું હોય એવું લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે। હવે તમને જે મેં ખજૂર બતાવેલી એના બિયાનો ભાગ કાઢી અને મેં આવી રીતે મીડિયમ ટુકડામાં સમારીને લઈ લીધો છે। તો સમારેલો ખજૂર હવે આપણે કઢાઈમાં ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને જ આપણે આવી રીતે કન્ટિન્યુ તવેથાની મદદથી ખજૂરને ફેરવતા રહીશું। પહેલાં એને અલટ પલટ કરી અને ફેરવતા જઈ ઘીથી સરસ કોટ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આવી રીતે એને પલટાવતા જવાનું છે અને તવેથાની મદદથી સરસ પ્રેસ કરતા જવાનું છે। તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ફક્ત 2 થી 3 મિનિટમાં આપણો જે ખજૂર છે એ સરસ પોચો પડી ગયો છે અને એકરસ થઈ ગયો છે। જેમ જેમ ખજૂર ગરમ થશે એમ એ સરસ સોફ્ટ થઈ જશે અને સરસ તમે જોઈ શકો છો ભેગો થવા લાગ્યો છે। તો હવે આની અંદર આપણે શિંગદાણા ઉમેરશું। અહીંયા મેં પા વાટકી જેટલા શિંગદાણાનો અધકચરો પાવડર લીધો છે। આ શિંગદાણાનો પાવડર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે। શિંગદાણાનો નટીનેસ્ટ ખજૂર રોલ ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે। તો આ શિંગદાણાના ભૂકાને ખજૂર સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો છે। તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો ફક્ત 2 વસ્તુમાંથી આપણા ખજૂર રોલ સરસ ફટાફટ બની જાય છે। 5 મિનિટમાં બની જાય છે અને માત્ર ને માત્ર 2 જ વસ્તુની જરૂર પડે છે। તો શિયાળામાં એકવાર તમે આ ખાસ કરીને બનાવજો। બાળકો જો ખજૂર ન ખાતા હોય તો આ ખજૂર રોલ એ હોશે હોશે ખાશે અને બધાને નાનાથી લઈ મોટાને બધાને ભાવશે પણ ખરા। અને શિયાળામાં તલ ખજૂર આ બધું ખાવું જરૂરી પણ છે, શરીરને ગરમાવો આપે છે। તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આપણે અહીંયા શીંગનો ભૂકો અને ખજૂર સરસ મિક્સ થઈ ગયા છે અને મેં એમાં અડધી ચમચી ઘી ઉમેરી અને મિક્સ કર્યું છે। એનાથી સરસ શાઇનિંગ આવી જશે। હવે આ તૈયાર થઈ ગયેલા મિશ્રણને આવી રીતે એક બાઉલમાં પોળું કરી અને થોડું ઠંડુ થવા દઈશું। તો ફ્રેન્ડ્સ આપણે હાથેથી અડી શકાય ત્યાં સુધી આપણે આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે। વધુ ઠંડુ થઈ જશે તો પછી રોલ નહીં બનાવી શકાય। હવે ઘીવાળો હાથ કરી લેવાનો છે જેથી આપણો માવો છે હાથમાં ચીપકે નહીં અને પછી લીંબુની સાઇઝની બોલ લઈ અને આવી રીતે અત્યારે હું ખજૂર રોલ બનાવું છું એટલા માટે લંબગોળ શેપ આપું છું। તમે તમારી ઈચ્છા અનુસાર રાઉન્ડ કે સ્ક્વેર કોઈ પણ શેપ આપી શકો છો। હવે આ તૈયાર થઈ ગયેલા રોલને અહીંયા મેં પ્લેટમાં કોપરાનું ઝીણું ખમણ લીધું છે। એની અંદર સરસ રીતે બધી બાજુએથી રગદોળી લેવાનું છે જેનાથી આપણા ખજૂર રોલનો લુક બહુ જ સરસ લાગશે। જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને તો પછી તમે રાહ શેની જુઓ છો? ફટાફટ તમે પણ આ ખજૂર રોલ એકવાર ઘરે જરૂરથી બનાવજો। બાળકોથી લઈને બધાને ખૂબ જ પસંદ આવશે અને શિયાળા માટે ખૂબ જ ફાયદાકારક છે અને હેલ્ધી પણ ખરા। તમને જો મારી આ રેસિપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને વિડીયોને એક લાઇક આપી દેજો। આવી જ નવી નવી રેસિપી જોવા માટે જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ફરી મળીશું આવી સરસ મજાની યુનિક અને નવી રેસિપી સાથે। ત્યાં સુધી આવજો।